पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। नमस्कार विद्यार्थी मित्रों, श्रीमती चंपाबेन वसंतभाई गजेरा माध्यमिक शाला अमरेली ऑनलाइन विडियो लेक्चर ने अंदर आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। मित्रों, धोरण 10 विषय संस्कृत ने अंदर आज आप प्रकरण 1 समवदध्वम साथे मळीने बोलो एनो बीजो लेक्चर छे ए आजे आपणे जोवा जई रह्या छीए। तो चालो मित्रों, आपणे बीजा लेक्चर ने शुरुआत करिए। प्रकरण पहेलू समवदध्वमना बीजा श्लोक थी। विश्वानी देव सवित दुर्तानी परासुव यद् भद्रद्रम तन्नाड आसुव। मित्रों, आ श्लोकनी साथे आजे आपणे एना शब्दार्थ पण जोईए। सवितः एटले सूर्यदेव, दुरितानी एटले दुर्गुणोने, परासुव एटले दूर करो, यद एटले जे, भद्रम एटले कल्याण, तद एटले ते, नह एटले अमारा माटे, आसुव एटले प्राप्त कराओ। विद्यार्थी मित्रों, आ श्लोकनो अनुवाद एटले के भाषांतर आपणे जोईए। हे सूर्यदेव, विश्वना बधा लोकोना दुर्गुणोने दूर करो अने जे कल्याणकारी होय ते अमने प्राप्त कराओ। मित्रों, आ श्लोक छे ए यजुर्वेदमांथी लेवामां आवेलो छे। आ श्लोकमां ऋषि मुनि छे ए सृष्टिना सर्व पदार्थोनुं सर्जन करनार देव सूर्यनारायणने संबोधे छे। आ श्लोक यजुर्वेदमांथी पसंद करवामां आवेलो छे अने यजुर्वेदनो बीजो मंत्र छे ए दरेकना दुर्गुणोने दूर करवानी ऋषि मुनि प्रार्थना करे छे। आनी अंदर ऋषि मुनि एवुं कहेवा मांगे छे के विश्वना लगभग बधा लोकोनी अंदर सारू अने खराब जोवानी बोलवानी सांभळवानी वतेओ छे अन छे आदत होय छे, पण ऋषि मुनि सूर्यनारायणने एवी प्रार्थना करे छे के जे लोकोनी अंदर दुर्गुण छे के जेनाथी बीजा कोईने नड़तर रूप थाय छे अथवा तो नुकसानकारक थाय छे, तो आवा दुर्गुणों छे एने दूर करो। अने माणसनी अंदर जे सत्कर्मों छे, सारू जोवानू, सारू बोलवानू, सारू सांभळवानू, आवा गुणों छे ए के जे विश्वने अने पोताने कल्याणकारी थाय छे એવા ગુણ અમને પ્રાપ્ત કરાવો। યજુર્વેદની અંદર ઋષિ મુનિ સૂર્યનારાયણને પ્રાર્થના વ્યક્ત કરે છે અને એની અંદર સર્વનું કલ્યાણ થાય અને કલ્યાણકારી ભાવના ઉત્પન્ન થાય, દુર્ગુણ દૂર થાય અને સારા એવા ગુણો પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરવામાં આવેલી છે। ત્યારબાદ મિત્રો, ત્રીજો શ્લોક છે
એ અથર્વવેદમાંથી લેવામાં આવેલો છે। આ શ્લોકની અંદર પારિવારિક જીવનનો આદર્શ બની રહે તેવો એક ઉપદેશ આપવામાં આવેલો છે। ત્રીજો શ્લોક જોઈએ આજે આપણે। અનુવ્રતઃ પિતુઃ પુત્રો માતા ભવતુ સન્મનાઃ જાયા પત્યે મધુમતિમ વાચમ વદતુ શાંતિવામ। વિદ્યાર્થી મિત્રો, આ શ્લોક છે એ અથર્વવેદનો છે। અથર્વવેદના આ મંત્રમાં પારિવારિક પ્રેમ અને સંવાદિતાનો સંદેશ આપવામાં આવ્યો છે। આ શ્લોકના શબ્દાર્થ જોઈએ। અનુવ્રત એટલે વ્રતની પાછળ ચાલનારો, વ્રત એટલે કે નિયમ, પિતુઃ એટલે પિતાના, માતા માત્રાહા એટલે માતાની, સન્મનાહા એટલે સમાન વિચારવાળો, જાયા એટલે પત્ની, પત્યે એટલે પતિની સાથે, મધુમતિમ એટલે મધુર મીઠું કર્ણપ્રિય, વાચમ એટલે વાણીમાં બોલીમાં, શાંતિવામ એટલે શાંતિપૂર્ણ। ભાષાંતર જોઈએ તો કે ભાઈ, પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો અને માતાની સાથે સમાન વિચારવાળો થાઓ, પત્ની પોતાના પતિ સાથે મધુર વાણીમાં શાંતિપૂર્ણ બોલો। આમ ત્રીજા શ્લોકની અંદર જે ભાષાંતર છે એને થોડું વિસ્તારપૂર્વક જોઈએ। આપણે અગાઉ ચર્ચા કરી એમ અથર્વવેદનો આ મંત્ર છે। પરિવારની અંદર પ્રેમથી રહેવાનું અને શાંતિ ભાષાની અંદર રહેવાની આપણને વાત કરવામાં આવેલી છે। વિદ્યાર્થી મિત્રો, ભારતીય સંસ્કૃતિએ હર હંમેશ દાંપત્ય પ્રેમનો મહિમા ગાયો છે। દાંપત્ય જીવન એ બહુ મિલનસાર અનુભવનો એક મહિમા છે। સંયુક્ત કુટુંબમાં વસતા લોકો એકબીજાની સાથે સમાન વિચારવાળા બને, એક સાથે રહેતા હોય, સંયુક્ત કુટુંબ હોય, બેના વિચારો આમ ચાલતા હોય, ત્રણના વિચારો બીજી દિશામાં ચાલતા હોય, તો એ અવ્યવસ્થિત થાય છે। અને એ સંયુક્ત કુટુંબ છે એ આવાને આવા વિચારો હોય તો વિભાજિત પણ થઈ શકે છે। અત્યારની સત્ય હંમેશા કડવું હોય છે, તેમ છતાં પણ આજે હું તમને કહું છું, અત્યારના સમયની અંદર સંયુક્ત કુટુંબ બહુ ઓછા વંતે હશે, કારણ કે અત્યારના તમામના વિચારો છે એ અલગ અલગ છે। એટલે સંયુક્ત કુટુંબ છે અત્યારે વિભાજિત કુટુંબની અંદર વર્ણિત થઈ ગયેલું છે। આમ સંયુક્ત કુટુંબમાં વસતા લોકો છે એકબીજા સાથે સમાન વિચારવાળા બને, આજ્ઞાંકિત બને અને એકબીજાના સુખ દુઃખ સમજીને અનુકૂળ થઈને લાગણીઓને સમજીને રહે તો આ સંસારમાં જ સ્વર્ગની પ્રાપ્તિ શક્ય બની જાય છે। પણ જો સંયુક્ત કુટુંબની અંદર બધા હળીમળીને રહે તો, જો હળીમળીને રહે તો ઋષિમુનિઓનું કહેવાનું છે કે તમામે તમામ સ્વર્ગનું જે સુખ છે એ ધરતી પર જ છે। આમ પતિ પત્ની, પિતા પુત્ર, માતા પુત્ર, આ બધા સંબંધો છે એ મધુર અને સુમેળ ભર્યા હોય ને એ વધારે જરૂરી છે। આવું સાથી તો કે જેના કારણે ઘરમાં શાંતિ અને સંવાદિતાનું વાતાવરણ જળવાઈ રહે છે। તેથી તો આ મંત્રની અંદર ઋષિમુનિ એવું કહે છે કે પુત્ર પિતાના વચનોને એના નિયમોને અનુસરનારો થવો જોઈએ, પુત્ર છે આજ્ઞાંકિત હોવો જોઈએ, પત્ની પોતાના પતિ સાથે મધુર મીઠી વાણીમાં અને શાંતિપૂર્વક વાણીમાં બોલતી હોવી જોઈએ। આમ દરેક મનુષ્યના સંસારમાં ગૃહસ્થ જીવન
કલહ રહિત બની જાય છે, ઝઘડા વિનાનું થઈ જાય છે। પુત્ર પિતાની માફક આદર્શ વિચારવાળો કર્મઠ અને આજ્ઞાકારી બને, કાર્યશીલ બને, તેમના પગલે ચાલીને પિતાના નામને તેમજ તેની નામનાને વધુ ઉજ્જવળ બનાવે અને યશ અને કીર્તિ પોતાની, પોતાના માતપિતાની અને પોતાના કુટુંબની યશ અને કીર્તિ વધારવાનો એ ઉજ્જવળ સમય બનાવે। પત્નીએ પણ પતિ તરફ સ્નેહપૂર્વક શાંતિદાયક વાણીમાં બોલીને તેને આવકારવો જોઈએ। અત્યારના સમય પ્રમાણના પત્ની છે એ પતિ સાથે જો શાંતિપૂર્ણ ભાષામાં ન બોલે, ન રહે, તો એ ઝઘડો કલેહ છે એ દિન પ્રતિદિન વધતો જાય છે। તેથી જ આપણા ઋષિ મુનિઓએ કીધું છે કે પત્નીએ પણ પતિ તરફ સ્નેહપૂર્વક અને શાંતિદાયક વાણીમાં બોલીને તેને આવકારવા જોઈએ, જેથી પોતાનું જે દાંપત્ય જીવન છે, ગૃહસ્થ જીવન છે, એ આદર્શમય બની રહે છે। ત્યારબાદ ચોથો શ્લોક છે, સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવે। આ શ્લોકના શબ્દાર્થ જોઈએ, નિરામયા એટલે નિરોગી, સંતુ એટલે થાઓ, ભદ્રાણી એટલે કલ્યાણ, પશ્યંતુ એટલે જુઓ, કશ્ચિત એટલે કોઈ પણ, મા ભવેત એટલે ન થાઓ। ભવેત એટલે થાઓ, મા છે સંસ્કૃતની અંદર, મા છે એ નકારાત્મક અર્થ દર્શાવવા માટે પ્રયોજાયો છે, એટલે મા ભવેત એટલે ન થાઓ। ચોથા શ્લોકનું ભાષાંતર પણ આપણે જોઈએ, બધા લોકો સુખી થાઓ, સૌ નિરોગી થાઓ, સૌ કલ્યાણકારી બાબત જુઓ અને કોઈ પણ માનવ છે એ દુઃખી ન થાઓ। મિત્રો, આ શ્લોકને આપણે વિસ્તારપૂર્વક જોઈએ। પ્રસ્તુત શ્લોકમાં સમગ્ર સમાજના હિત તથા કલ્યાણની શુભ ભાવના વ્યક્ત કરવામાં આવે છે। તેથી કવિ એવું કહેવા માગે છે કે સૌ સુખી થાઓ, બધા નિરોગી થાઓ, કોઈ પણ રોગ રહિત ન હોવા જોઈએ, બધા જ એકબીજા પ્રત્યે શુભ અને મંગળ વિચાર ધરાવનારા થાઓ, કોઈ પણ માનવ દુઃખી ન થાઓ। સંસારમાં સૌ કોઈ દુનિયાવી દુઃખોથી પીડાયેલો હોય છે, કોઈને આર્થિક રીતે, કોઈને સામાજિક રીતે કે કોઈને શારીરિક રીતે દુઃખ આવતા જ હોય છે, આપત્તિ આવતી જ હોય છે। તેથી જ આ શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે, સમજાવવામાં આવ્યું છે કે બધા જ સુખી બનો, શારીરિક વ્યાધિ ઉપાધિ કે રોગ કોઈને પણ ન પીડે અને સૌ એકબીજાની ઈર્ષા રહિત દ્રષ્ટિથી, શુભ ભાવનાથી જુએ, એકબીજાના જલનસી ન થવી જોઈએ, એકબીજાનું મંગળ ઈચ્છે, સારું થાય એવી ભાવના પ્રગટ કરે, એવી પરોપકારની ભાવના વ્યક્ત કરવામાં આવી છે। આદિ વ્યાધિ ઉપાધિ આવા દુનિયાઈ દુઃખોથી મુક્ત થઈને સૌ મનુષ્યો દુઃખ રહિત બને, તેમાં જ સમાજની સફળતા અને સાર્થકતા સમાયેલી છે। આ શ્લોકમાં પણ વેદોની જેમ વૈશ્વિક ઉદારતા દર્શાવવામાં આવી છે, મનુષ્યથી પણ આગળ વધીને પ્રાણી માત્રના કલ્યાણની કામના વ્યક્ત કરવામાં આવી છે, જેથી સમગ્ર સમાજ, દેશ, એના થકી સૃષ્ટિનું કલ્યાણ થાય। ત્યારબાદ આ પ્રકરણનો અંતિમ શ્લોક છે, કાલે વર્ષતુ પર્જન્યઃ પૃથ્વી સસ્ય શાલિની, દેશો અયમ ક્ષોભ રહિતો, માનવાઃ સંતુ નિર્ભયાઃ। આ શ્લોકના થોડા શબ્દાર્થ પણ જોઈએ, કાલે એટલે યોગ્ય સમયે, વર્ષતુ એટલે વર્ષો, વરસાદ વર્ષો, પર્જન્યઃ એટલે વરસાદ, સસ્ય શાલિની એટલે ધાન્યથી સંપન્ન, ધાન્યથી ભરપૂર, ક્ષોભ એટલે ગભરાટ, નિર્ભયાહા એટલે નિર્ભય। પાંચમા શ્લોકનું
અનુવાદ એટલે કે ભાષાંતર જોઈએ। યોગ્ય સમયે વરસાદ વરસો, ધરતી ધાન્ય સંપન્ન થાઓ, આપણો દેશ ગભરાટ વિનાનો થાઓ અને બધા માનવો નિર્ભય થાઓ। આ શ્લોકના ભાષાંતરને આપણે વ્યવસ્થિત વિસ્તારપૂર્વક જોઈએ। અથર્વવેદમાંથી આ શ્લોક લેવામાં આવેલો છે। એવું કહેવામાં આવેલું છે કે વરસાદ સમયસર વરસે, ધરતી ધાન્યથી સંપન્ન થાય, સમૃદ્ધ બને, આ દેશ ઉદ્વેગરહિત બને અને બધા માનવો નિર્ભય બનો। આમ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્ર માટે શાંતિની તથા સૌના યોગક્ષેમની કામના વ્યક્ત કરવામાં આવેલી છે। વેદોમાં સમગ્ર માનવ સમાજ માટે ઉપયોગી એવા વિધિ નિષેધો છે, જે કરવા યોગ્ય કાર્યો અને ન કરવા યોગ્ય કાર્યોનો બોધ આપે છે। પૃથ્વી પરના તમામ જીવોની મુખ્ય જરૂરિયાત રોટી, કપડાં ઓર મકાન છે। તેમાં પાણી તો જીવન છે, જળ એ જીવન છે। જો વરસાદ પ્રમાણસર વરસે, સમયસર વરસે, તો ધરતી પર ધાન્ય ઉત્પાદન સારું થાય, જેથી ધરતી ધાન્યથી લહેરાતી અને હરિયાળી બને અને ધન ધાન્યથી દેશ સમૃદ્ધ બને, તો દેશમાંથી આંતરિક વિખવાદ અને વિવાદો ઓછા થાય। જેમ કે અત્યારે આપણે કપાસિયા સોફી દીધા હોય અને યોગ્ય સમયે વરસાદ ન આવે તો એ કપાસિયા છે એ ફટાક્યા થઈ જાય છે, જેથી કરીને નુકસાન થાય છે। આમ દેશમાં અરાજકતા કે અશાંતિ ઊભી થાય નહીં, પરિણામે સૌ નિર્ભય બનીને જીવન સુખેથી પસાર કરી શકે। આપણો ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે, જેમાં ખેડૂતોએ કુદરત અર્થાત કે વરસાદ પર જ આધાર રાખવો પડે છે। તેથી ઋતુચક્ર જો સમયસર તથા પ્રમાણસર ચાલ્યા કરે તો જ સૌ માનવીઓની ઉન્નતિ સુખાકારી શક્ય બને છે। પરંતુ વરસાદની અનિયમિતતા કે અતિવૃષ્ટિ રાષ્ટ્રની સુખાકારીને આપત્તિમાં પલટાવી શકે છે, જેથી ધરતી ધાન્યથી સંપન્ન બને, સૌ લોકો સુખી બને અને રાષ્ટ્ર પણ સમૃદ્ધ બને અને વિકાસશીલ બને। આમ આ પાંચ શ્લોક આપણે જોયા, આ પાંચ શ્લોકથી આપણને સમગ્ર દેશ છે એ જોવા મળ્યું વ્યવસ્થિત રીતે। આ પાઠ પદ્ય પાઠના પ્રથમ ત્રણ મંત્રોમાં ત્રણ પ્રાર્થના છે, ઋગ્વેદના મંત્રમાં વ્યવહારિક ઉપદેશ છે, યજુર્વેદની અંદર ના બીજા મંત્રમાં મનુષ્યના દુર્ગુણોને દૂર કરવાની પ્રાર્થના છે, ત્રીજા અથર્વવેદના મંત્રમાં પારિવારિક જીવનના આદર્શની વાત છે અને ચોથા અને પાંચમા શ્લોકમાં સમગ્ર માનવ જીવન તથા રાષ્ટ્રનું શુભ અને મંગળ થાવ એવી પ્રાર્થના છે।